જી હલો આજે બાગીની જગ્યાની માલિબા નબળ પાણી ગોયડું પાણી હોય મારી વડા મારા બાપ અમરદાસ ની દેવી મારા દાદા પારમલ વતુજી ની દેવી મારી બા પરિમાની પડાઈ ની દેવી ભાઈ આજે નબર વસ્તી નો મુઠી કણો ગો ખાવા ઉતરી હોય મારી ધરતી ના મનાણ ની દેવી વડા મારા બાપ જીવાન બનની દેવી ભાઈ કે બા આજે બાગીની જગ્યાની મારી બા એ મારી તલવારની કમાઈ નું ખાવા ઉતરી સમય જાય પણ મારી વસ્તી મારા દાદા અમરદાસ ની દેવી હમો ભાવ રખો બેટા અને આ જગ્યાની મારી બા હું ભૂખાની બદવારી બની અને રાતનો ખજાનો બની વડા મારા બાપ પગાવ કાની દેવી મારી બા રતનના નબળા પાણીની દેવી મળે એ તો દુખિયાનો બેલી છો પણ મારી કરિયા આ જગ્યાની મારી બા જે મારા દાદા ભગાવ કે જે ભક્તિ કરી મારી બા રતને જે ભક્તિ કરી છે ને એવી ભક્તિ તો તમે ન કરી શકો પણ આ જગ્યાની મારી બા મારી બા રતન કદાચ પાર હતી બાજે તું પોઈન્ટ રાખો બેટા અને આ જગ્યાની મારી બા મારી વસ્તી કદાચ હાસી થઈ આવે અને બેટા જો હાસા મોતીનો જો સારો ન દઉં ને એ તો મને દાદા અમરદાસ ની દેવીને મને દાદા બારમર ભતુજી દેવીને માં પરિમાની પડાઈ દેવીને પોઈન્ટ લાગે બેટા દાઈ દેવીને પોઈન્ટ લાગે બેટા ભક્તિ આ ઘરિયા કોની કમાઈ જો મારા દાદા અમરદાસ નું નામ આવે મારા દાદા બારમલ ભતુજી નું નામ આવે આ ઓવરની કમાઈ કેવી છે ઈ જો મારી બા પરિમાન નું નામ આવે મારી બા રતનમા નું નામ આવે ઈ અરસાની દોહી ઈ અરસાની બાયુ ભાઈ જેના વખાણ કરી એટલા ઓછા પડે મિત્રો પણ જેને દેવી હાટુ થી કઈની બાયરી છે એના દેવી એ ગામના કહેવાય બરાબર દાદા અમરદાસ હાથને માથે હાથ હાથ વરા હું દેવીની ભક્તિ કરી હતી અને અંતનો સમય આવ્યો ને તઈએ મારા દાદા અમરદાસ ને ત્યારથી પડે હવે તો બાપની પ્રગતિ કરતા ભીંડી જેવા વાળ બની ગયા આંખોના તેજ ઘટવા લાગ્યા આ દુનિયાની માલિકા હવે મારે ભક્તિ રામની ભગવાનની કરવી કારણ કે થોડી જિંદગી વધી છે હવે મારે ભક્તિ રામની ભગવાનની કરી અને ઝુકડાની સમાજની માલિકા હાલી નીકળે મરી ના તઈએ ઈ અરસાની જો ઈ અરસાની બાયુ મરી ના તઈએ પરિમામને વિચાર થયો કે મરી ના હવે મારી જાતિ જિંદગી મારું એક પહોળું હતું મારું સજણનું ઝાડ એક હતું મારી દેવીનું વાલા જાય ઝાડનું એક હતું દેવીના ધૂપ ધ્યાન કરે દેવીની ઢાકની ઝાલે એવું અને ઈ આ દેવીની જગ્યા છોડી હાલતી થઈ છે તો હવે મારે જીવી શું કરશું મારે ક્યાં જાવું હે મારે ક્યાં જાવું કેની પાસે જાવું રે નહીં મારા બાપ અમરદાસની દેવીનો જે ખોખરો મઢ હતો મરી હવે તો રે
આ પાપની પ્રગતિ કરતા ભીંડી જેવા વાળ બની ગયા ત્યાં સુધી તારી ભક્તિ કરી પણ તને દયા ન આવીને મારા બાપ અમરદાસ ની દિવે મળે અને તઈએ ઈ સમાજની માલિકા કાઈ નતું ભાઈ ઘરની માલિકા એક એકનું અનાજ ન હોય દાદે ખોતરવા દાણો ન હોય પહેરવા હારું લુગડું ન હોય પણ તેદી વાખરીના વાળાની માલિકા જઈ ખોખરી લાકડી હતી એની માલિકા લુગડું નાખી અને કાપડાની કહ છોડીને મારા બાપ અમરદાસની દીવીને જીત કરી તઈએ દીવી આવે હો ભાઈ કે મારી પેટમાં રતનના પેટમાં અને બેટા જો માંડી બીજો અક્ષર માનું અને મારા પહોળાને જો રોવડાવા ઊભી થાવ ને તો મને દાદા અમરદાસની દીવીને મને દાદા બાનમાન ભતુજીની દીવીને મને દાદા બકા ઉગાની દીવીને મને ખોય દાદા બકા ઉગાની દીવીને મને ખોય દાદા ઉગાની દીવીને મને ખોય અને આજ જેમ પહેરવામાં એ પઢાઈ કરી હતી ને એ માં બાગીની જીગાની માલીબા મારી માં રતને જેને કહેવાય છે કે હાથને માથે હાથ રહી ગયા પાપની પ્રગતિ કરતા ભીંડી જેવા વાળ આ બાગીની જીગાની માલીબા જીદી કોઈ નતું મરી ના પણ કોઈ દેવીનું ઝાડવું કોઈ દેવીની ઢાંકણી ઝાલે એવું હોય તો મારું ગઠણ ઉગરી જાય પણ આ બાગીની જીગાની માલીબા મારી માં રતન પાસે કોઈ નતું દેવી સિવાય ભાઈ અને તઈએ આવડા બાગીની જીગાની માલીબા જે તેલ પાણાનું મડાડ માંગ્યું હતું ને મારા બાપ ભગે હું કે અહીંયા આવી અને દેવી પાસે પોકાર કરે છે દેવીની ભક્તિ કરે છે મને આ આયા તો આજ છે કાલ નથી કીધી લતરી ખાઈ પડી જાય મારા બાપ અમરદાસની દેવી અને હવે મારા ગઠણનો સહારો કોણ છે મારે નમ્ર છોકરા નહીં વાલા નહીં જાયા મારે ક્યાં સુધી હામો લેવો મારી માં રતને વિચાર કર્યો તો બાપ અને તેથી મારા દાદા અમરદાસની દેવી મારી ધરતીના વડાની દેવી મારી હકડિયા ટોડાની દેવી મારી હકિયા વણજારાના લાભ કે લેનારી આવી નજરે કે મારી રતન હોશિયાર અરે બેટા એ હું હકડી રડું અને મારી વસ્તીના જો નો ખોડાવું ને તો મને દાદા ભગા ઉગાની દેવીને મને દાદા અમરદાસની દેવીને મને દાદા ભારમલ ભક્તિની દેવીને કોઈ લાગે આ બોલી છે માં પણ મારી કરિયા આ જગ્યા માથે મારા દાદા રવજીની નબળી વસ્તીની સંભાળ લેવા આવી છું મારી જીજુ કે મારી કરિયા આવો નામો મારા હામો ભાવ રાખો બેટા અને સીધી 80 વર્ષની ઢોલની બની ખોઈમાં બાધું લઈ અને મારા બસલાની જો ભલે ભલે ખબરું લેવા નો આવું તો મને દાદા અમરદાસની દેવીને મને દાદા બારમાલ ભતુજીની દેવીને ખોઈ લાગે હો મારા બાપા રવજીનું નબળું પાયું તારા ભાગ લે જાય મારા બાપ ભગાવ કે બેટા એ આજ કેની માલિકા મારી તલવારની કમાઈનું ખાવા આવી છો અને મારી વસ્તી મારા હામો 100 રાખો અને હવા પોતી રવિવાણું
બળાઈ ની સાંભળનારી મળે જેથી વાઘરીના વાળાની માલિબા જઈ ખોખરી લાકડી હતી એની માલિબા લુગડું નાખી ગીજ કરી તી મારી દરિયાના લોટની દેવી આવીને ફેરી રેવા દે મારી કોઈ મને ફરાઈ ગઈ અને બેટા આ દેડીની જગ્યાની માલિબા જે મારી હોકલ આમલી છે અને બેટા હવા પર દી રવિ પાણું અને જો હાથ ગરજા મૂકો ને દુનિયાના પટપટ માલિબા કદા ભેગ પેરી અને મારા દાદા હામરદાસ વ્યાગ્યા હોય અને હવા પર રવિ પાણ ચણે જો મારા મઢડાની માલિબા જો હાજર ન કરું તો મને દાદા હામરદાસ ની દેવીને મને દાદા બારમલ ભતુજીની દેવીને મને ખોઈ લાગે બેટા મરી ગુદાના યે દાની એ દીદી આખું ગામ થી તું મારી નાય દાદા હમરદા માથે સીધી વિપદ પડી સીધી વેરા પડી આ દેવીની વાત છે ભાઈ દેવીને કડા ભેગા કરવાતા અહીંયા દેવી બોલી હતી મારી માં પૈણમાં પાય કે મારી પૈણમાં રતનના કરમાં અને દુનિયાના પટની માલીમાં મારા દાદા હામરદાસ વેઈ ગયા હોય અને હવા પર દી રવિ પણ ઉગે જો હુકલ આંબલી ઠોઠા નો કાઢું ને તો તું મને હુકલના જંડાની દેવી મને મેળવીને મારી માં રતનના પોકારની દેવીને મને ખોટ લાગે બેટા મેરા માં એ માયા મુકે નહીં સાયા સલગાય નહીં મરી થઈ અને ગામની બજારની માલી પાસે નાના છોકરા હોય ને છોકરાને કહેતી કે બાપ તમારા ઘરે ઘરેથી દાણા કોઈ મીઠી મીઠી લોટ લેવો અને આ ટોપલીની માલી પાસે હવા વેતી નાગની છે આમ કરતા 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 જેને કહેવાય છે 12 વર્ષની જેડું લગ્ન ભલામણ તય ગામ આખું ભેગું અને મારા બાપ હમરદાસ માતે દુખિયો સમય આયો મારા બાપ પારમલ ભટુર દુખિયો સમય આવ્યો ને નહીં ભાઈઓ નહીં હગો નહીં મારી નાય કોઈ આખું ગામ ભેગું થયું કે ડોહલિયા આજે 12 વર્ષ હતી આખા ગામને તું સેજર તો આવે છે આ ટોપલીની માલી પર કોઈ દીકરી નાગણી તો દેખાડી નહીં અને તે મારા બાપ હમરદાસ ને ભક્તિ યાદ આવી હો મને બાર ગામ નાયે સીમાને મન કમોત મારવા ઊભી થાતી નહીં મારા બાપ પારમલ બદૂર દિલી આ મારા બાપ ધનવાની દેવી મળે આજે હુકમનો એકો થઈને બેઠી છો કે મારી વસ્તીને દુખ છે ને એ મને દાદા હમરદાસ ની દેવીને દુખ છે બેટા આવડે કે બેટા એ મેવાડું હાઈવું છે મેવાડું મારી માં પૈરમાઈ એકદી પોકાર કર્યો તો ને એનું આજ મેં મેવાડું હાવી દીધું મારી વસ્તીને દુખ છે ને મને ડોહલીની દેવીને મને દાદા હમરદાસ ની દેવીને મને દાદા બારમલ ભતુજીની દેવીને દુખ છે બેટા મારી વસ્તી દેહમાં હોય પરદેહમાં હોય અને વિદેહની ગળીઓની મારી પાસે કદા દુખ પડે મને હાથ પડે મને દરિયાના લોટની દેવીને અને મારી વસ્તીના જો જાજ ડૂબવા દઉં ને તો મને દાદા ધનવાની દેવીને મને ખોટ લાગે બેટા
આય મારી જીવનના ધરુખડા વાળી મને જે નાગની થઈ બેઠી છો કે બેટા મારી વસ્તીમાંથી કોઈ ખોટી રીતે આંગળી સીધે અને મારી વસ્તીનો જો ન્યાય હોય એનો અન્યાય થવા દઉં ને તો મને દાદા અમરદાસની પૂજેલી મને નામ બાળકી મને મેળવી ખોટ લાગે હો મરગરી મારા રેલ પાનિયાના જે જવા આય મારી નમુડિયા મારા નમુડી ઓડા મારા બાપ અમરદાસ ની દેવી આજ તારી જલવાની કમાઈ નું ખાવા ઉદે છે મળે પણ મારી વસ્તી જીજુ હો આ જગ્યાની માલીબા મારા ડબડા પાણીની સંભાળ કરી લેવા આવી છે પણ મારી વસ્તી મારા કાયદે મારી કીધી કરજો અને મારા દાદા અમરદાસ ની દેવી નું પુન પારી અને આ જગ્યાની માલીબા કદાચ ભાવથી બધું બેટા અને જેથી ભૂખાની બતવારી બની 80 વર્ષની ડોહરી બની અને મારી વસ્તીને જો આપ દર્શન ન દઉં ને તો મને દાદા અમરદાસ ની દેવીને મને દાદા બારવાર ભગવાનની દેવીને મને કોઈ લાગે બેટા मरा दादा ये धनवानी आय मेरा बाप अमरदास ની દેવી મારા દાદા 12મા ગોત્રની દેવી આ જગ્યાની માલિકા કે મારી વસ્તી શું મને દાદા અમરદાસ ની દેવીને ડફરો મારો અને આજ મારી વસ્તી રહી કદા મારા હમ સુરતા માંડ અને આહારી મહિને જે મોરલો ખરા માને તે મર કરીએ પાસે આવી ખરા નો માનું ને તો મને દાદા ધનવાની દેવીને મને દાદા અમરદાસ ની દેવીને મને દાદા 12મા ગોત્રની દેવીને મને કોઈ લાગે બેટા अमरदास मारा बाप धनवानी जी मेरा मान माया मुके नहीं सायो संगाय नहीं मारा बाप अमरदास नी
બનતી નહીં. એ મારી ગરબા મહેમાનના રામની દેવી બને સાંભળે આજે નબળી વસ્તી છે હો અને તારા ભરોસે તારા વિશ્વાસે મધ્યની મારી પાસે નાવડા નાખ્યા કે મારી વસ્તી મારી કીધી કરીને આયલા આવો. મની હંસલાની મનાવે મારા રુદિયાના રામ મારા અમરદાસરી મરીના એ દુઃખ વગરનો ધર્મ નો મળે હો. દુઃખ તો વડવા ભોગવીને ગયા ભાઈ. આજ એની દયાથી એની કૃપાથી આપણે લીલા લહેર કરીશું બરાબર. પણ જેદી સુખિયા માથે દુખડા પડ્યા મારા બાપ અમરદાસની ઓલા સુખિયા માતે દુખડા પડ્યા મારા બાપાએ પારમલ ભતુરજી મારી ના જેથી જોગ પંથ ફેરી અને ગામની બજારની માલિપા જેને કહેવાય છે જોગીડા આવ્યા ની જોગીડાની માલિપા જઈ અને કાવડ કરાવી અને ભગવો પેટ ફેરી દેવી પાસે રોઈ અને હાલતા છે. તઈએ મારે માં પરિમાને વિચાર છે ફરી મારે હવે ક્યાં જાવું હે મને ક્યાં જાવું મને ક્યાં જાવું એને તેરી પાસે મને રાખલે મને ક્યાં મને હા મોલવા મારા બાપ અમરદાસની મઢ પાસે ગઈ અને દડ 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 આંખોની મારી પર ટપ ટપ આમોડા પડવા મીના ખોસને મળે નો રે મારા હરિયાની નો રે મારા પીરની મરી જાતી જિંદગી મારા દોરામાં ધૂળ પડી મારા બાપની રેવા દે અને દુનિયાની માલી બાજુ મારું અગારિયા પૂર ન હાવ ને તું મને દાદા ભારમાલ ભતુજીની દેવીને મને દાદા અમરદાસની દેવીને મને ખોઈ લાગે અને રાતની રાડું હાબરી આવી અને યુવી રેવા દે મેરા
મારી ઘેરવાણિયાના રખનની મારા બાપ ધનવાની ગરીબીનો બગીચો રસાયો મારા દાદા અમરદાસજી રે આ મારી હરવાણિયાના જોની દીની બડે કે આ જગ્યાની માલિબા આજ મારી નબળી વસ્તીનો મુઠીકણો કો ખાવા આવી શકે પણ મારી વસ્તી મને ભાવથી અને એક માણાના મોતી બની અને મને દાદા અમરદાસ ની દેવીને કદા તેલનો તરસ્કન ગુગરનો ગાંઠિયો દ્યો બેટી અને હવા પર રવિ બાણ ઉગે અને જેની હોનાની સુડ કાઢી મારા નબળા પાટણ જો હરખે મહેમાન કે દ્યો નો માણું ને તો મને દાદા ભારમલ બધું દેવીને મારી માં પરિમાની પ્રાયની દેવીને મને બધી હકતડીને મને ખોઈ લાગે બેટા મારા રાગનો મારો વિખાવા દેતી વડવાયા કર્યા મળે આ તારી જગ્યાની મારી પાસે તાના ઢપોરા ન હોય કદાચ તારા બાપ અમરદાસ ની દેવીને મને દાદા ભારમલ ભતુજીની દેવીને એક મંથન કરી અને મારી નાયની મારી પાસે ઢપોરો મારે અને ઢપોરો જો ખાલી પડવા દઉં તો મને દાદા ધનવાની દેવીને મને ખોટ લાગે બેટા જેદી સુખિયા વાવી વાડી એમાં દુખિયા ઉગા કાય સોડવા મરી ગ્રામની લાગુ લેનાર એમાં કેને દેવો તો જ મારા બાપ ધનવાની દેવી મરી હરવાણિયા મારા દાદા અમરદાસજી સાંભળે મને મણી જન નાગડી ને ટપોર મરાય નહીં મરી નાગડી કે બેટા એ હું તો એક દયાનો સાગર છું અને મારી કરિયા મારા હામો કદા ભાવ રાખો અને જેમ મારી માં પરિમા પાસે વિખાની ભતવારી બની 80 વરાની ડોહરી બનીને આવી હતી એમ કદા મારી વસ્તી માંથી જે દુઃખ પડે અણકરી આવી જાય અને કોઈ વેરા પડે મને અંતરનો કદા હાથ પાડ્યો મને દાદા અમરદાસ ની દેવી હાલો મરા હાલો મરા સાયર મે મના ઈતને હાથ પગની કર જોયું મારા બાપા ધનવારી પણ મારી ના એ જગતમાં કીધું છે દુઃખ વગરનો ધર્મ નો વલે ધર્મ ને તો ગરીબાઈ ધર્મ માં એક નર્મરાઈ જો ભાઈ દીવી કોઈ ખાવા પીવાની ભૂખી નથી દીવી 365 દી જમે છે ભાઈ પણ મારી વસ્તી મારી જગ્યાની માલિબા એક માળાના મોતી બની અને કદાચ મારે ભાવથી બધું મારે ભાવ જોઈ
પણ જગતમાં કીધું છે કે વેદની ભૂખી વેદાગરી તારાની ભૂખી રાત દેવી તો એક ભાવની ભૂખી છે ભાઈ મરી વસતી નો પાવરી મરી હેવાણિયાના એ રદનની મરી રાત આજ યાની મારી બા જેદી નબળ થઈ એકલ થઈ અને તેદી જેને દેવીના જનાવર લેવાના પૈસા નતા પણ તેદી લીખારું બોકડું લઈને દેવી પાસે આવ્યા હતા મરી રાત નબરે માયા નબરે ધન મરી દેવી મારા બાપ દુનિયા એકલની દેવી અને દેવીની જગ્યાની મારી બા આવ્યા ને ભાઈ વે કીધું તો ભલા વડા આવડું આ જનાવર આ દેવીને ખાય અને જકારો તે હાલતા છે ને તો એ હેરવાણીયાને સીમાડો આવી આવે રતન મહિના મારા બાપ ધની હો એક આંખની માલ માણ બીજી માં પાદરવો મે જો મરી દેવી રે મારા બાપ ધનિયાની દેવી બસ રે મળે ભાઈઓએ ગણતરી નો કરી મારા હકાએ મારી નાઈતે કોઈ ગણતરી નો કરી પણ મારી ધરતીના મનાને દેવી હકતની તે માયા મૂકી દીધી મારા દબડા પાડ્યા હરવાડીની જગ્યાની માલી પર રતન મહિના તો એ દેવી આવી ઉભી રહ્યો તમારા દનિયા રોમા હાલ હાલ પૈડા પાણી આવીશો હે કે પૈડા પાણી આવીશો હાલ હાલ મારી ડુંગરકાની જગ્યાની માલી પર કદા ત્રણ પાણાનું મંડાણ માંગ અને પીપળના જરૂર કરે જો કરવા જેવું ધામ ન બનાવું તો મને હમણાં તો આજ નહીં દેવીને મને ખોજ લાગે બેટા મારી પર નાવડા જો હાલત ડોલક થાતા હોય અને મારી માં પરમાની વિંજુની દેવીને મને દરિયાના લોટની દેવીને કદા યાદ કરે મને દાદા ધનવાની દેવીને એ ડુંગરકાની જેની મારી પાસે મે હાળું હાયું મારી નાય અને ગરવા જેવું ધામ બનાવ્યું છે અને એની માયા મૂકી અને પીપળના જરૂર કરે જો ચાર ઘડી કહીને ઊભી રહું ને તારી વસ્તી દેહમાં હોય પરદેહમાં હોય કોઈ ઢાકાના મલક હોય કોઈ કામરૂ દેહની બીજા હોય અને મારી વસ્તી માથે કદા મીઠું ના કારા અડદના દાણા સાટન પેલા જો દાણી કરીને નો ફળી નાખું ને તો મને ધનવાની દેવીને એ વાહ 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 વાહ
મેરા મન માયા મુખે મરણ ઉઠાયે સાયર ને મનાવીએ ઈદને હાથ પગલી કર જોયું મારા દાદા અમરદાસજી કીધું છે કે ભાવ હોય ને ભાવ દેવીને ભાવ વાલો છે જેની ખરબા મહેમાનના રામની દેવી કહેવાય ખરબા મહેમાનમાં ભરીપૂરી દેવી જાગર ખાવા ઉતરી હતી મરી નાય ત્યારે ઈ અરસાની માલિકા મારા દાદા મેપાની હાજરી અને તેની રઘુજીનું રાજ હતું ખરબા મેમાણાનું રાજ મારી રઘુજીના રાજ નિર્માજ પારમ તું માંડનારી મારા બાપ અમરદાસની કાર્યમાં હે જેથી ભૂરીઓ ખાઈ અને એના નામા ભીડાતા ત્યાં દેવીએ મૂક્યું તું મારી વસ્તીને દુઃખ છે ને મને અમરદાસની દેવીને દુઃખ આ તો ડોહલીની દેવી મારા બાપ અમરદાસની દેવી અહીંયા ભરજા ભરજા હતી અને મારી નાય મારા ડોહલીને મૂકી અને મારી નાય દીદી ભાગી નીકળી હતી તઈએ દેવીને બહુ લાગી ગઈ કે અહીંયા તો આ ડોહલિયા પાસે હું એના વડવાની દેવી બેઠી છું પણ મારી નાય માથે રહી તો મારા ડોહલિયાને મરવી તો નાખો ને કારણ કે મને દેવીને મુઠી ગણું કો મને માથે મોઢામાં કોરિયો માથે ડૂબો મને ગમે નહીં મને અમરદાસની દેવીને એ મને મોઢામાં કોરિયો માથે ડૂબો ન દેવાય મારી રાજ રાજનો માને તો પાડો હતો એ પાડાને હાથવા દીધો તો રઘુજી બાપા મેપા બાપાને હાથવા દીધો તો પછી નાઈટ આવે જેથી ગણ સપાદર મારી નાઈટ કેવા લાગી ગયેલા ભલા માણા તારી પાસે આવું બધું રાજનો સપોર્ટ છે તારી પાસે દેવી છે ભારત છે દેવીનો કંડિયો છે આખરમાં મેમાણા દેવીનું મંડાણ માંડી અને આવડું બધું જેના પર છે તારી દેવીનું કે મંડાણ માંડી ચડાવી દે અને નાઈટના કેવાથી સમાજની માલિપા હાલવા હાથું થઈ અને જે રાજનો જે માને તો પાડો હતો ને દેવીને ચડાવવા બેઠા ત્યારે હવા પરથી રવિ ભાણુની પાડો જેથી છૂટી અને રઘુજીના રાજમાં ગયો ને ગોખે ગોખે આખા ગામનું પાણીનું પૂરું કરતો અને ઈ માની તો પાડો અહીંયા રાજમાં ગયો હોનાને હાથને બાંધતા અને તેથી રઘુજી વાત કરે કે બાપ આ મારા પાડાની આવી હાલત આખા ગામને પાણીનું પૂરું કરતો ઈ પાડાની આજે આવી હાલત કરી આ કારા માથાના મેન ખા આ વાઘરીએ આવી ગઈ છે અને તેથી મારા બાપ મે માથે ગોયલો સમય આવ્યો મારા બાપ ધનવાની દેવી રેવા દે તન સતી માતે રાજના તેડા આવ્યો મારા બાપ અમરદાસની मन मन माथा लोगा मारा बाबा अमरदासनी देवी અને ઘોડેશ્વર સુઈતા ઓ ભાઈ વાત આ તો રાજા
ધારે ઈ કરે ભાઈ રાજા વાજા એક ઉંદેડો કાઢવા હાટુ થઈને કરલો બગાડવા ને તો રાજા બગાડે અને આ તો એનો માને તો પાડો ભાઈ કે જાઓ જેવી મારી પાડાની હાલત કરી ઈ નાઈત ને અને ભુવાને અને દેવીનો બસ ખોલીને મારા રાજની માલિપા હાજર કરો નકર નખોમાં ખીલી ધરબાવવામાં આવશે અને તેથી રાજનું તેડું આવ્યું ને મારી નાઈત તેથી મારી નાઈત ભાઈ ગઈ હો આ વાત એક સમજવા જેવી છે આ વાત કોઈ નો કરે પણ આજે મને એવો ભાવ થયો છે ને એટલે આજ મારી મુહારી હું અગારિયાનો ભાણેજ છું ભાઈ આ મારી મુહારી છે મારા બાપ હા મારા દાસડી તરવડા પાલિયા તરપાઈ ખૂબ નાના પહુડાને લાઈને લેવા અને તેથી ડોહલિયામાંથી દુઃખ પડ્યા અણકરી આવી અણકરી ભાઈ અત્યારે આપણે સરકારનો કેવડું ઓલું છે એવી રીતે રાજા આગળમાં રાજા સાઈ હતી મામા ગામના પૂછ્યા વગર પાણી ન પીવાય અને સીમાડામાં ન રહેવાય અને તેથી રાજનું તેડું આવ્યું ત્યારે દેવીને જમાડવા હાટુ થઈને મારી નાઈત ભેગી થઈ હતી ને નાઈત ભાગી મારા બાપ મહેમાને એકલા મૂકી અને નાઈત ભાગી ને તઈએ દેવી ગાંધી બની મેરામણ બની હાથની માલિપા ડબલું લઈ અને મેપા બાપાનું રૂપ લઈને આડી આડી મારી નાઈત જ્યાં ભાગે ને ત્યાં ઊભી રહ્યો આ મારા બાપ હમરદાસની દેવીની ઇતિહાસ છે ભાઈ આ ખરબા મેમાણાના રાવની દેવી કહેવાય છે ને આ ખરબા મેમાણામાં રાવ આ રહી છે દઈએ દેવી આડી ઊભી રહી મારી નાઈત કદા રાજાની બીકથી ભાગતા હોય તો હું ડોહલીની દેવી હું હમરદાસની દેવી છું આ નદીનો કાંઠો બની અને બેટા જો સીમાડો ભરવા દઉં ને મારી નાઈત તો મને દાદા હમરદાસની દેવીને મને દાદા ભાનમાં ભતુજીની દેવીને મને ખાતે ખોટ લાગે પણ મારી નાઈત ભાગતો નહીં ભાગતા નહીં ભાગશો તો ઠેર મારી હાલો પાછા આ તમે મારી વસ્તીને સારે સડાઈ દીધી તમે કીધું તો તમારા કહેવાથી મને દેવીને જમાડવા બેઠો છું અને મારી નાઈત મને મોઢામાં કોરિયન માથે ડૂબો દીધો ને મને ડોહલી દેવીને અને મારી નાઈત જોઈ છે ડગલું ભરવા દઉં તો મને હમરદાસની દેવીને મને ખોટ લાગે બેટા યાથી મારી નાઈત કે પાછી વાળી આવી ચાલો મારા ડોહલી દેવીનો મારા બાપ હમરદાસની દેવીનો રાવ જો બેટા અને યાથી રાજેશ્વર જેને કહેવાય છે વાઈટ છેડી વાઈટ તઈ દેવી સિવાય કોઈ દડી નહીં બરાબર જેની મને દુઃખ પડ્યું હોય ને તઈ ખબર પડે હાથની માલી કોરને વર પગની માલી કોર હવા હવા મનને ભેડ્યું આવી બગરી બગરી દેવીનો રાવ છે મારી નાઈત ચર્ચા કરવા અમે નીકળ્યા તો દાદા હમરદાસની દીકરી ગાંધી પર નીકળી છો ભાઈ આજી જવાય નહીં કે ઠેર મારી નાખે હાલો કે છે ડોહલિયાને એકલા નો મુકાય અને તેથી મારી નાઈતને લઈ અને ત્યારે તો ક્યાં ભાઈ નાઈત હતી બે પાંચ ગામડા રખડે ત્યાં અઢી નાઈત થતી અને નાઈતને લઈ અને રાજની માલિપા ઉભા રહ્યા ત્યારે રઘુજીની જે મુંગલી રાણી હતી મુંગલી પટરાણી હતી ભાઈ ધારે ઈ કરે પણ મુખની માલિપા કઈ વેણ બોલી ન આવે આ દેવીના રાવ છે ભાઈ દેવી તો એક ન્યારી છે એની ગતિને કોઈ ઓળખી નથી આવી ગયું અને ઓળખે છે ભાઈ પતાઈ ગણે આ પડદે વાતું બરોબર છે ભાઈ ઈ હમે આવે એટલે એનો મલાજો નોરી આપણે તયે હે મારજ નાવ રૂપ ડી તાવ રૂજ નાવર બની ગોખલે બેઠી મારા બાપ હા મર દાસની રાણીનો જે ગોખલો હતો ને રંગમોલની માલિપા ગોખલો હતો ત્યાં દેવી ગાંડી થઈ અને હોનવી જનાવર બની પંખી બની અને જે હામો ગોખલો હતો ત્યાં જે ચીચવાટા નાખવા માંડ્યો ભાઈ મુંગલી રાણી બોલી ન આગે કામ જ કરે ખરી હે રાજની માલિપા ખબર પડી કે આ રાણી શું કહેવા માંગે છે સમય જતા દિન ગણતા માસ ગણતા ધીરે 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 વરહડા જવા લાગે ને
ત્યારે મુંગલી રાણી આંગળી સીધે રાજા વાત કરે છે કે ભાઈ આ શું છે? આમાં તો કઈ આપને ભૂખ ના પડતી નથી કે ગોખલે આવી છે તો દેવી ઉડી જાય. રાજાની જ્યાં વાયર આવે ને ત્યાં દેવી પંખી થઈને ઉડી જાય. આવા સમય જાતા જાતા કારણ કે વસ્તીનું ધણી ફૂલાઈ ગઈ હતી દેવી. જો રાજાને એમાં ન પાડે તો અહીંયા વસ્તીના નખોની માલિકા ખીલી ધરબે બરાબર. આ મારા બાપ હમરા દાસ ની દેવી દયાળુ બની ગઈ. અને ત્યારે રંગમૂલની માલિકા જે રાજા રઘુજી હુતા હતા ને ત્યાં જઈને ઊભી રહ્યો કે બેટા એ આ મારા દીધેલા છે અને હું હકલની જો દુનિયાના નજરે સડવા દઉં તો જગતની માલિકા મને હમ દાસની દીવીને ઓળખે કોણ? મરી વસતી નો કાય કસુર નથી. રાગના ભાગ લાવી સૌ કારણ કે જેની વાહે વાહો હોય બોરા ભાઈઓ હોય ભાઈઓ ભેગા થાય પણ આની વાહે મારી વસ્તી વાહે કોઈ નથી અને દેવી સિવાય મારો મેપલો અજાણ છે મારો મેપલો નંબર છે હું નંબરી નથી હો. તને દી આવે હો કે મારા પાઈકુ વિનાના પહોળા રોવે છે મને ડોહની દીવીને મને ધનવાની દીવીને મને કેમ હકતા એટલે મારી વસતી માથે દુખ પડે મને દીવીને કેમ હકની ગળ્યું આવે મારા વિહા મારી. રઘુજીના રાજની માલિકા દેવી સપને ગયો આના જાતા સમય જાતા તો બહુ વાર લાગી ગઈ. ત્યાં સુધી દેવીને વાં તો જમાડવા દેવીનું મંડાણ મંડાઈ ગયું હતું. મામા દેવીનું મંડાણ મંડાઈ ગયું હતું. દેવીના જનાવર આવી ગયા હતા, દેવીના કાવેઠા લેવાઈ ગયા હતા. પણ આ તો વસ્તી માથે કોઈ અણકરી ન થાય અને ઈજા ન થાય ત્યાં સુધી દેવી ખેલ નાખતી હતી હો. અને ત્યારે પછી દેવી મારી ધરતીના મંડાણની દેવી આપે ગઈ જે રંગમોલ હતું ને ઢોલિયાની માલિકા માથે સડી બેઠી. બાપ મારા પાઈકુ વિનાના પહોળાનું દડી ફૂલઈ આવી કે મારા પાઈકુ વિનાના પહોળાનું દડી ફૂલઈને આવી છું. મારી વસ્તી એકલ છે, મારી વસ્તી નબળ છે. હું ધનવાની દેવી ક્યાં નબળી હતી? અને બેટા તારી સરકાર આવે કોઈ માથા વિનાનો મેસ આવે અને મારા પીપળના જત્રે મારી વસ્તી જો મને પોકાર માન અને માથા વિનાના મેસ જો ડુંગર કાના પાદર સુધી પોગવા દઉં તો મને હકતડી મને દાદા ધનવાની દેવીને મને ખોય નાખે. હું તો મોટા મોટા મેસડી નમાવનારી મારી હેરવાણીયાના રદનની દેવી મારી લીખારા ભૂકડિયાના પ્યારની નારી મારા બાપ દલવા ગરીબની આજ મારા દાદો જન્મો ગરીબ છે એનું નબળ પાન્યું છે પણ આજ કદાચ મીઠાપરા કુંડની માલીમાં જેમ મારા બાપ હાથ પર એના રાજડા પાસે લીખારું ખાવા આવી હતી એવી રીતે મારા બાપ ધનવા પાસે આવી અને લીખારું બોકડીયું ખાઈ અને ડુંગરકાની જીગાની માલી પર વાત માંડી મારી વસ્તી એકલ છે ને
પણ એક દિના સમય જો મેવાડું વહાવું અને બેટા જો અયોધ્યાની ગાદી બનાવી અને બે ઘડી મારી નાયતને મારી ગંગાને જો વિહામો ન દઉં ને તો તું મને દાદા ધનવાની દેવીને મને દાદા અમરદાસની દેવીને મને ખોટ લાગે બેટા આમરે રાજા હમુની વાત કરવા માંડ્યો મારી દ્રિયાના લોટની દેવી ચિતાવરું પંખી બની કે બેટા આ તારી મુંગલી રાણી છે ને બોલતી કરું પટરાણી છે ને કે હા આજ મારી વસ્તી આવી છે મારા પાંખો વિનાના પહોળાને જે આવ્યો છું અને એને છોડી મૂકી અને તારી મુંગલી રાણી રહી જગતના વૈદ્ય ડોક્ટર વૈદ્યને ડોક્ટર ખોટા પાડી અને દુનિયાની માલિબા ખરબા મહેમાનાની માલિબા જો મુગલી રાણી બોલતી ન કરું અને દુનિયાની માલિબા કારિયામાં જો ભૂરીઓ ખાઈ અને જો નામા ન ભેડું ને તો મને ઢોલિયાની દેવીને મને દાદા અમરદાસ ની દેવીને મને ખોટ લાગે બેટા નબળા પાનિયાની માયા મુક્તિ કુંજડી માયલો વરા કરો છોડતી ની માયા મુક્તિ રતન મારા બાપ અમરદાસની આય મારા બાપ ધનવાની દેવી બનાય આજે રાજ ઘરે જમવા આવી છો અરે મારી વસ્તી મારા હમો આવો ને આવો ભાવ રાખો બેટા અને જૂની જગ્યાની માયા મૂકી અને જો હારાનો હથવારો કરીને જો ભેગડી જાવ ને તો તું મને દાદા ધનવાની દેવીને મને દાદા અમરદાસની દેવીને મને ખોટ લાગે હો આ તારી ગરવાની ગાદિયું મુક્તિ મારા રાતના દૂરદલ મરી ગરીબની આય મારી માં પરમાની પડાઈની દેવે તને તો મેણું માથાનો ઘા સમજ એક દિને સમય મારી માં પરમાએ મેણું મારી દીધું કે મે નો રે હાહાની નો રે પીરની મારી જાતિ છે મારો ધોરા ધૂળ પાડવા બેઠી અને દીદી કેબી અવાજ કરીને આવી હતી રેવા દે મારી પરમા મને મેણું મારી માં મને મેણું મને માતા નો કાપને મન બાપા અમરદાસની અને બેટા આ દુનિયાની માલિબા વાડી હુકાઈ ગઈ છે અને આંબો હુકાઈ અને ઠાબર બની ગયો છે ને પણ મારી જોહની દેવીનું મારા દાદા અમરદાસની દેવીનું મારા બાપ ધનવાની દેવીનું કદા પૂજ મારા બેટા અને હુકલ ખોડસા જો લીલા ન કરું રઘુજીના રાજની મલિબા વેદને બોલાવીને પ્રધાનને બોલાવી અને રાજાએ વાત કરી કે બાપ મને આવું સપનું આવ્યું મને આવું ઘણું આવ્યું આ કદાચ હાસુ બને અને તેથી હાથની માલિબા નેબર ને પગની માલિબા હરબેડીઓ નાખી હતી મરાય ખૂના રતનલી મરાય ખૂના યે રતન મરાતના એ રતન મરમા અમરદાસની દીવી આવે હો દીવી દયા આવે ભાઈ જેની પાસે માયા નો હોય ધન નો હોય મિલકત નો હોય અને જેથી હોશિયારા બની જાય
તઈ દીવીમાં તો ઓરથો તક મળે મારા રાગનું કોઈ નબળા મરી ગરીબની એ મારા બાપ હમરદા સની મરી જાય આ વસ્તી બહુ ફડી ગઈ હોય જેને કહેવાય છે બીબી વરાની જેડું થઈ ગયું રાજકોટની બજારની માલીબા બીબી વરાની જેડું થઈ ગયું કારણ કે જગત આખું દર્શન કરે દેવીનો નવહેરો માંડવો રોકતા હોય અને યા બેહડામાં આપણે દેવીના નાઈટની ગંગાની દેવીના દર્શન કરવા જાય ને તો આપણી દેવીનો ઓળખો આવે કે બાપ જગત આખું દેવીના દર્શન કરે અમારા ભાગમાં કેવી દેવી આવશે હે મરી માન તનનાન બડા રાજકોટની બજારની માલીબા કોઈનો ઓથ નબળે મારી ના નબળ વસ્તી થઈ અને મારા બાપ હમરદાસની દેવી પાસે મારા બાપ ભગા ઉપરની દેવી પાસે ઓરતો કર્યો મારા રાગના રતન મરી મારી ગરીબના બસલામાં ધન કેદી દઈ આવ અમારા બાપ રવજીના પહોળા દીવી દીવી જગતા રહો તમારા મન જગ્યા શું ઓળખો ઓળખો શેનો કરો મારી કરી અને મારા દાદા હમરદાસની દેવીના ખંભે હો અને જેમ મારા બાપ હમરદાસ પાસે આવી હતી મારી માં પરિમા પાસે આવી હતી મારી માં રતન પાસે આવી હતી એમ કદા મારા રાગના ભાગલે આવી અને જૂની પેઢી લઈ જો કકુનો સાંડલો નો દઉં ને તો મને હમરદાસ દેવીને મને દાદા બારબર દેવીને ખોટ લાગે મળી અમે નબળ છે હો મારા બાપ રવજી નબળું પાણી છે જગત માયા મુકી દીધી જગતે માયા મુકી તું માયા મુકતી કુદડી માયો વલા ગડો સોડતી નહીં મારા દાદા હમરદાસ ની દેવી આય ભાઈ માં રતનના નબળા પાણીની દેવી મળે આ જગ્યાની માલીબા મારી માં રતનને ઓરતો કર્યો કે મારી માં ક્યાં કોઈ છે મારું રતન અને મારા ગઢ પણ આવશે હવે તમારા હાહરિયાની નોરે પીરની મારી માં પરિમા કોઈને હો મારે ક્યાં જાવું કેની પાસે ઓરતો કરવો મળે અને તે મારી કદડી આવી લુગરી મારી રતન રહેવા દે મારી વસ્તીને દુઃખ છે ને એ મને દાદા હમરદાસની દેવીને દુઃખ છે હાથની માલીબા નેવર ના પગની માલીબા હવા હવા મનની ભેડીઓ આવી ગઈ ભાઈ અને તઈએ ઈ અરસાની માલીબા મારી નાઈત કેવા બની હો કે મારી તું મેં બાપાનું રૂપ લઈને આવી હતી આજ ખરા ખરીનો ખેલ આવ્યો છે મામલો મેદાને છે મારી દેવી જીજુ હો આ રઘુજીના રાજની માલીબા રઘુજીએ બોલાવ્યા છે કાઈક માઈન્ડ તો હારી વાર્તા માંડજી હો કે મારી નાય
મારા દાદા અમરદાસ ની દેવીની વાત વધે ઘટે હે કે મારી તારી વાત થોડી ઘટે અને જે દીકારિયા હે ભુરિયો લઈ એને નામ ભીડતી જાવ મરી હેમાણિયાના જોહની દેવી મારા બાપ ધનવાની દેવી એ મારી હેમાણિયાના હૃદયની દેવી મારા બાપ ધનવાની દેવી મળે રાજની માલી પર રમતું માંડવાની હતી હો અને ત્યારે ડગમગતો દેહ હાથની માલી પર નેવર ને પગની માલી પર હવા હવા મનની ભેડીઓ ઢેહડી અને રાજાએ હુકમ કર્યો ક્યાં છે તારે વડવાની દેવી તઈ મારી નાય ત્યારે ક્યાં ડાકલું હતું કાઈ નંબરે મારી નાય પણ તેજી ટપ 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 મારી નાયની માલી પર હુણા પડવા મહિના મારી મોત કરતી ની હો મને ઊંડા કુવામાં ઉતારી મારા બાપ અમરદાસ ની દેવી રેવા દે મારા બાપ ડુનિયાની અને તઈ માથે ભૂરા બાબર કાતા બેઠા થઈ ગઈ અને જે નેવર હતા ને ખડખડવા મહિના મારા બાપ અમરદાસ ની દેવી આવી હો કે માંગો માંગો મારી નાય માંગો અને બેટા જો હાર ના માંગો જીત ના નો દઉં ને તો જગત ની માલિકા મને દાદા ધનવાની દેવી ને નબળા પાણીનું ધણીપું લઈને આવી હો મારા સોઢીના સરદાર આવી અને દીદી રઘુજી હમ વાદ માનવા મળી કે બેટા એક દી બે દી અને હાડા ધંધી થાય હાડા ધંધીની માલી બાજુ મોરલા ગોણાની જીભ નો કરી દઉં ને અને તું માંગી નો કરી દઉં ને તો મને દાદા અમરદાસ ની દેવીને મને દાદા બાર બાર દેવીને ખોટ લાગે બેટા આવા દેવીએ રામ રસાવી દીધા ખરબા મેમાણાની માલિપા તે દેવીને વહમું લાગ્યું હતું કે બાપ હું તો અહીંયા દેવી ભરજા ભરજા હતી દાદા મેપા પાસે અને અહીંયા કદાચ હું કાનપા હો ન દીધો હોય તો આ જગ્યાની માલિપા મારા બાપ મેપા માથે વેરા શું આવે અને તેથી મારી નાચ વજુદા કીધું હો કે આજથી આ કાર્યો ભૂરીઓ ખાઈ અને એનું આજ નામો ભીડતી જાઉં છું અને આ નિમિત્તનું કદાચ મને ખોરું નારિયેલે મારી કરીએ મને ખોદી વધેરતાની હો મને ડોહરીની દેવીને અને આજ તો હું અમરદાસની દેવી આઈપે સૌ કાલ જગતની માલિકા હું કદાચ કાનપા હો નો દઉં મારી વસ્તી માથે નો થવાની થાય માટે મારી વસ્તીને દુઃખ લાગ્યું છે ને મને ડોહરીની દેવી મને અમરદાસની દેવીને દુઃખ છે આજ કાર્યો ભૂરીઓ ખાનાનું નામું દઈ અને આ નિમિત્તનું કોઈ દી મને ખોરું નારિયેલ નો વધેરતા મારી નાય આ મારી ડોહરીની દેવીની બોલી છે હવે મદગડ પાવાના
તેરી હાથું દળની જગ્યા માતે હાથું દળની જગ્યા માતે ગરીબીનો બોલતો પાવો બનાયો રે એ હમણાં હવા મહિનો થઈ ગયો હજી કાલ હવારે જમીન જાશો આજ કદાચ ધર્મ નો હગો હોય માણા નો હગો હોય આજ મારા દાદા અમરદાસ ની દીવીના મને એક બંધન કરી અને મને દાદા ઠાકરસિંહના થરાની દેવીને મને દાદા જીવાની દેવીને મારા બાપ ધામના અમર પ્યાલાની દેવીને મને આશા ભાવથી એક ટપોરો મારે અને મારી નાઈટનો જો ટપોરો ખાલી ભરવા દઉં અને મારી બાઈનો જો સૈડો વાવટો નમવા દઉં ને તો મને દાદા જીવાની દેવીને મને દાદા ઠાકરસિંહના થરાની દેવીને મને ખોટ લાગે બેટા નબળા મરી ગઢ પાવાના એ રાગની કે બેટા એ હાથુદળની જગ્યાની માલિપા મારા દાદા નાયણે જે ધન બાણેનું મનાળ માંડ્યું છે ને અને મનાળની માલિપા મારી કરિયા દાયલા આવો અને જે પાવા જેવું ધામ છે હુનું મૂકી અને જો વેગડી કहीं ઊભી રહું ને તો મને દાદા જીવનની દેવીને મને ધામના અમર પ્યાલાની દેવીને મને ખોટ લાગ્યો આવડે મારી વાંજ્યા મેણાની પાંગનારી મારી ગુગરીઓના ગમકારની કે મારી વસ્તીને દુઃખ છે ને એ મને ખોડિયાલને દુઃખ છે બેટા અને કદાચ આંબો હુકા એને ડાબર બની ગયો હોય અને મારી ખોડિયાલ હમો જો દા નાખે જો હુકા આંબા લીલા ન કરું અને ખોડસા ન ધુણાવું તો મને ખોડિયાલને મને દાદા જીવાની દેવીને મને ખોટ લાગે બેટા આમડે તમે પધારો પધારો મારા દાદા જીવા તમે પધારો રે જય હો મરણ બડા પાન્યાનો જવાબી મરી ગરીબની મર હરલ વાણિયાનો હિસાબી મરી ના એ નબળ હોય એકલ હોય જે ભાઈઓની નજરમાં ન હોય હગાની નજરમાં ન હોય મારી નાઈની નજરમાં ન હોય પણ દેવીની નજર યા હોય તે કારેલ પાણી હોય ને દેવી આરતી થઈ જાય હો પછી પાવા જેવું ધામ હોય તો અહીંયાથી ને આરતી થઈ ગઈ ગરવા જેવું ધામ હોય અહીંયાથી ને આરતી થઈ જાય પણ દેવી તો એક નર્મરાયની છે આત્મા છે ને એ પરમાત્મા છે ભાઈ દેવી અહીંયા છે મરણ બડા પાલિયાનો ધણી મટકી મરી આવની
હોય મારી પાસે. આજ મારા બાપ અમરદાસ ની દેવીના મઢે હા તો યા બનાવો ડરા મરી વિહા બદલી રે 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 જદી હરા બોલી તો હોનની રે રે જદી આઈલી હટાપી મરી વિહા બદલી રે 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 જય હો જય હો જય હો ગાતા એવું કારણ કે નવા જૂના તો ઘણા છે પણ વડવા ગાતા એવું ગવાય થોડુંક મજા આવે